તો ક્લોઝિંગ મેલમાં બ્રેક બાદ સ્વાગત છે આપણી સાથે મયુરેશ જોશી અને કિરણ જાની બંને જોડાયેલા છે. મયુરેશ, તમારી પાસે આવવા માંગીશ ઝીને લઈને. રિઝલ્ટ્સ સારા હતા અને તેના છતાં સ્ટોકમાં 6%નો ડિક્લાઇન આવ્યો. એક કોર્પોરેટ એક્શન બી છે સોની સાથે મર્જરનું. સેબીમાં ફોર્મર પ્રમોટર્સની સામે એક સેટમાં કેસનું બી ડિટેલિંગ ચાલી રહ્યું છે. ઓવરઓલ મીડિયા એન્ટરટેનમેન્ટમાં ખાસ કરીને ઝી પર તમારો શું વ્યૂ છે? આઈ થિંક નંબર્સ ઠીકઠાક હતા અને મારી હિસાબે આઈ થિંક જે એક આપણે એક્સપેક્ટેશન બાંધીને રાખાય વર્લ્ડ કપ છે તો ઘણા બધા એડ્સ જનરલી પણ આવશે ઇવન ઇફ દે આર નોટ એરિંગ ઇટ. ઇલેક્શન્સ આવશે ત્યારે ઇલેક્શનના એડ્સ આવવાની આઈ થિંક બહુ ઘણી શક્યતા છે હશે જ ગોઈંગ હિસ્ટોરિકલી. એટલા માટે એડ રેવન્યુ ગ્રોથ શુડ બી ક્વાઇટ સિગ્નિફિકન્ટ. સબસ્ક્રિપ્શન રેવન્યુ ગ્રોથ માં થોડી સ્ટેબિલિટી જોવા મળ્યું છે અને એક ક્લોબેક થઈ રહ્યું છે ઇન ટર્મ્સ ઓફ ધ ઇન્વેસ્ટમેન્ટ્સ મેડ ઓન ટુ ધી ઓટીટી પ્લેટફોર્મ. હવે મોટાભાઈ જેવી રીતે તમે રાઇટફુલી કીધું આઈ થિંક જે કોર્ટ કેસ છે અને શું હિયરિંગ આવશે આઈ થિંક દેટ ઇઝ વોટ ધ સ્ટ્રીટ ઇઝ નાઉ લુકિંગ એટ કે એક્ઝેક્ટ આઈ થિંક જજમેન્ટ શું આવશે ઓનરેબલ કોર્ટનું અને એનસીએલટીનું સાયમલ્ટેનિયસલી એન્ડ દેટ ઇઝ વેર આઈ થિંક ધ ટ્રિગર પોઈન્ટ વિલ કમ નેક્સ્ટ ફોર ધ સ્ટોક. પણ આ સ્પેસમાં આઈ થિંક ડિજિટલ મીડિયા હોય ઓર ન્યૂઝપેપર વાળા મીડિયા વાળા સ્ટોક્સ હોય નેક્સ્ટ 2 quarters બીકોઝ ઓફ સ્ટેટ ઇલેક્શન્સ જનરલ ઇલેક્શન્સ એડ રેવન્યુઝમાં એક જબરદસ્ત તડકો જોવાના મળવાનો. ઓકે, તો રિઝલ્ટ્સમાં કંઈ ખરાબી નથી પણ સ્ટોકમાં આજે એક ઉલટો રિએક્શન આપણે જોયો છે. લગભગ 2-2.5 કરોડ શેરના વોલ્યુમ સાથે કેશ સેગમેન્ટમાં ઝીનો શેર લગભગ 5% નીચે ટ્રેડ કરી રહ્યો છે. કિરણભાઈ, ઝીના ચાર્ટમાં કોઈ લેવલ્સ ઇમ્પોર્ટન્ટ જ્યાં નીચેમાં આમાં ખરીદારી કરી શકાય? સો ઓવરઓલ ઝી એન્ટરટેનમેન્ટનો અગર આપણે ચાર્ટ જોઈએ તો ડેલી ચાર્ટ ઉપર એક મેજર બ્રેકઆઉટ આપણને જોવા મળ્યું હતું 220ના લેવલની આજુબાજુ. ત્યાંથી એક વન સાઇડ મુવમેન્ટ 280 સુધી આવી. ત્યાંથી કન્ટિન્યુઅસલી આપણે જોઈએ તો સ્ટોક એક ફોલિંગ ચેનલની અંદર ટ્રેડ કરે છે અને હવે તો તમે જોશો તો 20 અને 50 ડેઝ મૂવિંગ એવરેજના પણ નીચે ટ્રેડ કરી રહ્યું છે. તો કરંટ જે કરેક્શન્સ આવી રહ્યું છે યા તો જે સેટઅપ છે એના હિસાબથી જરાક ચાન્સીસ કે આપણને નીચેમાં 230 થી 220ના લેવલની આજુબાજુ મળે તો આપણે બાઇંગ ઓપોર્ચ્યુનિટી યા તો આ ડીપને બાઈમાં કન્વર્ટ કરવું જોઈએ. રેસ્ટ અત્યારે કરંટ માર્કેટ પ્રાઇસ તો અમને એવું નથી લાગતું કે આપણે લોંગ પોઝિશન કોઈ પણ ક્રિએટ કરવી જોઈએ. લેટ્સ વેઇટ એન્ડ વોચ કે નીચેમાં 220 થી 230 સુધી આવે છે તો ત્યાં લોંગ પોઝિશન ક્રિએટ કરવી જોઈએ, નોટ એટ કરંટ માર્કેટ પ્રાઇસ. એબ્સોલ્યુટલી. તો આ જે લેવલ છે એ ધ્યાન રાખશું. અને ઝી અત્યારે લગભગ 250 રૂપિયાની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. મયુરેશ, તમે પીએફસી આરઈસીના રિઝલ્ટ્સ ક્લોઝલી જોયા હોત તો જે ટ્રેન્ડ હતું પાછલા 2-3 ક્વાર્ટરથી આપણે જોયું છે સારું હતું એસેટ ક્વોલિટી ઉપર અને સ્ટોકમાં બી એક મોટી રીરેટિંગ થઈ ગઈ છે. લગભગ બુક વેલ્યુની આસપાસ જ બંને સ્ટોક્સ ટ્રેડ કરી રહ્યા છે. આજે બી પીએફસીનો સ્ટોક લગભગ 5%ની તેજી સાથે ટ્રેડ કરી રહ્યો છે. પીએફસી આરઈસી અને જે આ સ્ટેટ ગવર્મેન્ટની જે કેશ ફ્લો છે ત્યાં ઇમ્પ્રુવમેન્ટ આવી છે. પાવર સેગમેન્ટ્સમાં, ડિસ્કાઉન્ટ્સમાં, હેલ્થમાં ઇમ્પ્રુવમેન્ટ આવી છે. તો પીએફસી આરઈસી આ કાઉન્ટર્સમાં તમને લાગે છે કે ફર્ધર અપસાઇડ રહી શકે છે? આવું સ્ટ્રક્ચરલ સ્ટોરી મોટાભાઈ ડેફિનેટલી છે અહીંયાથી પણ ફોર ધ નેક્સ્ટ 4 to 5 years. Have the stock moved too much for comfort? Yes. In the last 1.5 year. આર વેલ્યુએશન્સ આઉટ ઓફ ધ રૂપ મને નથી લાગતું પણ આર વેલ્યુએશન્સ રીચ? યસ. તો આઈ થિંક એ બહુ કોમ્પ્લેક્સ સિચ્યુએશન છે અને આટલા માટે આઈ થિંક જેવી રીતે નંબર્સ આવ્યા છે અને આપણે જે એક્સપેક્ટેશન બાંધીને રાખાય જે ડિસ્કોમ્સનું ડ્યુઝ હતું ઇન ધ લાસ્ટ 1.5-2 years હેઝ બીન કમિંગ ડાઉન વેરી વેરી સ્ટેડીલી. આટલા માટે આઈ થિંક જે એક બેલેન્સ શીટમાં સ્ટ્રેન્થ જોવા મળી છે ક્વાઇટ સિગ્નિફિકન્ટ છે. એનાથી આઈ થિંક કેશ ફ્લોઝમાં પણ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે. સ્ટ્રક્ચરલી આઈ થિંક જેવી રીતે આપણે નવા પ્રોજેક્ટ્સ એ રિન્યુએબલ્સમાં સ્પેસિફિકલી સોલાર અને વિન્ડમાં એક એક્સપેન્શન કરી રહ્યા છે. સ્ટેટ એન્ટિટીઝ themselves આર એન્ટરિંગ બિગ ટાઈમ ઇન્ટુ ન્યૂ રિન્યુએબલ પ્રોજેક્ટ્સ. એના માટે ડેફિનેટલી ફિનાન્સિંગ લાગશે અને આટલા માટે પીએફસી અને આરઈસી જે સબસિડરીઝ છે પીએફસીની ઓબ્વિયસલી આઈ થિંક દે વિલ હેવ અ હ્યુજ ઇન્ક્રિમેન્ટલ બેનિફિટ ગોઈંગ ફોરવર્ડ. આજની તારીખમાં તમે એ જોઈ લો કે આઈ થિંક જેટલી ઇન્ક્રિમેન્ટલ લેન્ડિંગ થઈ છે બુક ઉપર ઇઝ ઓલ ટુવર્ડ સ્ટેટ જનરેટેડ યુનિટ્સ અને આટલા માટે આઈ થિંક એસેટ ક્વોલિટીનું ડિફોલ્ટ થવાનું ચાન્સીસ ઓલમોસ્ટ નીલ ઓર નેગ્લિજિબલ છે. આટલા માટે આઈ થિંક જે પાસ્ટ ઇશ્યુઝ હતા લેગસી ઇશ્યુઝ ડ્યુઝ ફ્રોમ સ્ટેટ ડિસ્કોમ્સ દેટ હેવ કમ ડાઉન સિગ્નિફિકન્ટલી. જે એક્સપેક્ટેશન છે કે કેવી રીતે એક્સપેન્શનમાં એક્ઝિક્યુશન કર્યા પછી whether they will get the reduce કે અહીંયા વર્કિંગ કેપિટલનું એક એલોંગેટેડ સાયકલ પાછું તૈયાર થઈ જશે. મારા હિસાબે જેવી રીતે પ્રોજેક્ટ્સ ડેવલપ થશે અને જેવી રીતે આઈઆરઆર્સ આવશે આ પ્રોજેક્ટ્સમાં આઈ થિંક ઇટ્સ ગોઈંગ ટુ બી ઇન્ક્રિમેન્ટલી બેનિફિશિયલ ફોર ધી હોલ સેક્ટર અને ફોર ફિનાન્સિંગ કંપનીઝ ઇન જનરલ. તો આઈ થિંક સ્ટ્રક્ચરલ સ્ટોરી યથાવત છે મારા હિસાબે ફોર પીએફસી આરઈસી.
ડિવિડન્ડ yield પણ સરસ છે એવું સ્ટોક્સમાં. એટલા માટે જે ઇન્વેસ્ટર્સ પાસે હોય they should definitely hold on. ઉપર હોલ્ડની સલાહ આપી રહ્યા છે મયુરેશ, અને જે હિસાબે રિન્યુએબલ સેક્ટરમાં એક મોટો નિવેશ લાગવાનો છે, કદાચ તેનો ફાયદો કંપનીઝને તો થશે જ, સોલાર અને વિન્ડમાં, પણ કદાચ ફાઇનાન્સિંગ કંપનીઝ પીએફસી આરઈસીમાં બી તમને ફાયદો જોવા મળશે. હવે આપણે વાત કરીએ એન્વિઝન કેપિટલના એમડી અને સીઈઓ નિલેશ શાહની. તેમની સાથે દિવાળી નિમિત્તે આપણે ખાસ ચર્ચા કરી હતી, જેમાં તેમણે પોતાના પસંદીદા સ્ટોક્સ અને સેક્ટર વિશે જણાવ્યું છે. આપણે સાંભળી લઈએ નિલેશ શાહનું શું કહેવાનું હતું. જાણવા માંગીશું. આપણે ઓવરઓલ અર્નિંગ્સના સેક્ટરની વાત કરી, પરંતુ તમારા તરફથી હવે આ ફેસ્ટિવમાં અગર ખરીદારી કરવાની હોય તો કયા એવા સેક્ટર રહેશે રોકાણ માટે? તમે અહીંથી વ્યુઅર્સ માટે સલાહ આપશો કે આ સેક્ટરમાં રોકાણ કરવું જોઈએ પોર્ટફોલિયો મજબૂત કરવા, અને કયા એવા સેક્ટર્સ હશે જેનાથી દૂર રહેવાની સલાહ? જે દૂર રહેવાનું છે એ તો બહુ સિમ્પલ છે, કારણ કે હજી બી એવું લાગી રહ્યું છે કે કેમિકલ કંપનીઝનું હજી પણ જે કહીએ કે એમના ચેલેન્જીસ ફિનિશ નથી થયા. એટલે અમારું એવું માનવું છે કે હજી ઘણો સમય છે અને રિલેટિવ ઓપોર્ચ્યુનિટીઝ બીજી ઘણી સારી છે. કયું સેક્ટર સારું કરશે એમાં તો અત્યારે એવું લાગી રહ્યું છે કે આ ઇન્ડિયા અત્યારે એક ઇન્ડિયા માર્કેટ એક મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટની જેમ છે કે તમને શું ભાવશે અને તમારું શું ચોઇસ છે. પણ ફાઇનાન્શિયલ અને ફિનટેક્સ આ એક બહુ સારી લોંગ ટર્મ ઓપોર્ચ્યુનિટી છે અને ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ત્યાં પણ ચોઇસ બહુ સારી છે, ડાયવર્સિટી છે અને એવું લાગી રહ્યું છે કે ઇન્ડિયાની જે જર્ની છે ફાઇનાન્શિયલાઇઝેશન તરફની, કે જ્યાં આપણે સેવિંગ્સની જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ્સ કરવા માંગીએ છીએ અને જ્યાં આપણે કે કન્ઝમ્પશન આપણું પોસ્ટપોન કરીને અત્યારે આપણે લોન લઈને પણ ઘર કે ગાડી કે બીજું કંઈ બી આપણે ખરીદવા ઈચ્છતા હોઈએ છીએ, તો તેનાથી આખું ઓવરઓલ ફાઇનાન્શિયલ સેક્ટરને એક બહુ પોઝિટિવ ઇમ્પેક્ટ લોંગ ટર્મ માટે યા ઇવન અહીંથી આવતા સંવત સુધીમાં પણ એક બહુ કન્ટિન્યુઅસ પોઝિટિવ ઇમ્પેક્ટ મળી શકે છે. તો આ એક સેક્ટર છે જે અમારું ફેવરેટ સેક્ટર છે. તો આ હતા નિલેશ શાહ, જેમણે CNBC બજાર સાથે ખાસ ચર્ચા કરી હતી. અને હવે માર્કેટ પર બી નજર કરી લઈએ, કારણ કે અગર નિફ્ટીની વાત કરીએ તો થોડું ઘણું અહીંયા અપટેક હળવું તમને જોવા મળ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેના ચાર્ટ્સ તમારી સ્ક્રીન્સ ઉપર આવશે અને એકદમથી સ્પાઇક, એક જબરજસ્ત સ્પાઇક નિફ્ટીમાં અને 19,400ની ઉપર અત્યારે તમને નિફ્ટી જોવા મળી રહી છે. શોની શરૂઆતમાં જ આપણી સાથે જૈનમ સ્ટોક બ્રોકિંગના કિરણ જાની જોડાયેલા હતા અને તેમણે બી બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી કરવાનું કીધું હતું ને એ વર્કઆઉટ કરી રહી છે અત્યારે. તે શોમાં તેમણે આ પર્ટિક્યુલર વ્યૂ આપ્યો હતો. ઓવરઓલ સેન્સેક્સમાં બી લગભગ 40 પોઈન્ટનો ગેઇન તમને જોવા મળી રહ્યો છે. નિફ્ટી બેંકની વાત કરીએ તો પૂરા 100 પોઈન્ટ ઉપર, અને ખાસ કરીને નિફ્ટી મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડિસીઝમાં અડધો ટકાની તેજી તમને જોવા મળી રહી છે. તો પાછલા 15 દિવસમાં સ્ટોકમાં આપણે બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી જે કરી છે ત્યાં સારું એવું મોમેન્ટમ તમને જોવા મળ્યું છે. હવે BTST કોલ્સ લઈ લઈએ કિરણ પાસેથી. કિરણ, કોઈ પર્ટિક્યુલર સ્ટોક કે ઇન્ડેક્સ સ્ટ્રેટેજી BTST માટે? BTST માટે આપણે સ્ટોક સ્પેસિફિક આપશું. બે કાઉન્ટર છે, બંને આજે આજના દિવસમાં તો એક સારું મુવમેન્ટ આપણને જોવા મળી રહ્યું છે. પ્લસ આપણને એવું લાગે છે કે આવનારા દિવસોમાં પણ આપણને એક સારું એવું બુલિશ નેચરમાં જ વસ્તુ ચાલતી દેખાશે. તો બે કાઉન્ટર છે જે અત્યારે તમે BTST કરી શકો છો. એમાં પહેલું કાઉન્ટર છે એપ્ટસ વેલ્યુ હોલ્ડિંગ ફાઇનાન્સ. એપ્ટસનું અગર તમે કરંટ માર્કેટ પ્રાઇસ જોશો તો 300 ની અરાઉન્ડ ટ્રેડ કરી રહ્યું છે. અહીંયા એક અપ એન્ડ હેન્ડલ પેટર્ન અને એક નાનું ફોલિંગ ચેનલ બનાવી હતી ઘણા દિવસથી, એક ઝોનમાં હતી, તો ત્યાંથી આપણને એક બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. તો એપ્ટસ તમે લોંગ કરી શકો છો 300 ની આજુબાજુ. ઓવરઓલ જે આપણે સ્ટોપ લોસ રાખવાનો છે 292 નો રાખવાનો છે અને જે ટાર્ગેટ અમે જોઈ રહ્યા છે 315 સુધીના ટાર્ગેટ જોઈ રહ્યા છે. સો એપ્ટસ કરંટ માર્કેટ પ્રાઇસ થી લોંગ 315 ના ટાર્ગેટ માટે 292 એટલે કે 292 નો સ્ટોપ લોસ. નેક્સ્ટ જે કાઉન્ટર છે ફાર્મા સેક્ટરમાંથી છે, લાર્જ કેપ કાઉન્ટર સન ફાર્મા. હવે સન ફાર્મામાં તમે જોશો કે લાસ્ટ ટાઈમ આપણે 1170 1180 આજુબાજુ રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું અને ત્યાંથી એક ડીપ કટ આપણને જોવા મળ્યો હતો 1080 સુધીનો. ત્યાંથી સ્લોલી ગ્રેજ્યુઅલી અત્યારે રિકવરી આપણને જોવા મળી રહી છે સન ફાર્માની અંદર. તમે અહીંયા ડેલી ચાર્ટ જોશો તો જે રિકવરી આપણને આવી છે 100 ડેઝ મૂવિંગ એવરેજની આજુબાજુથી આવી છે. બુલિશ હરામી કેન્ડલસ્ટિક્સ જે રિવર્સલ પેટર્ન છે અને ત્યાંથી ગઈકાલે એક રીટેસ્ટિંગ થયું અને આજે ફોલોઅપ બાઇંગ આપણને જોવા મળે છે. તો એક ક્લાસિકલ ટેકનિકલ પેટર્ન બ્રોડનિંગ ટ્રાયેંગલ પેટર્ન બ્રેકઆઉટ આપણને જોવા મળી રહ્યું છે. તો અહીંયાથી એક સારી એવી અપમૂવ એક્સપેક્ટેડ છે સન ફાર્માની અંદર. તો 1200 ના ટાર્ગેટ માટે સન ફાર્મા આપણે કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરશું અને જે સ્ટોપ લોસ આપણે મેન્ટેન કરવાનો છે 1170 નો સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો છે. તો સન ફાર્મા અને એપ્ટસ હોલ્ડિંગ આ બંને આપણા BTST કોલ રહેશે. ઓકે, આ બંને કાઉન્ટર્સમાં ધ્યાન રાખવાનું રહેશે ને ખાસ કરીને સન ફાર્મામાં આપણે જોયું છે કે
રિઝલ્ટ બાદ સ્ટોકમાં ફરી એક વખત મોમેન્ટમ આવવાની શરૂ થઈ છે. એપ્ટસ વેલ્યુમાં બી 315 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદારીની સલાહ આપી રહ્યા છે અહીંયા કિરણ જાની. મયુરેશ, ફાર્મા સ્ટોક્સમાં આપણે જોયું છે કે રિઝલ્ટ બહુ સારા હતા. લુપિન, ઓરોબિંદો ફાર્મા, દિવીઝ લેબોરેટરીઝની કોમેન્ટ્રી સારી હતી. ઇન જનરલ આપણે જોયું છે કે ફરી એક વખત ફાર્મા સ્ટોક્સ કન્સોલિડેશન બાદ અપમૂવ માટે તૈયાર થઈ રહ્યા છે. પિરામલ ફાર્મામાં બી જે કોમેન્ટ્રી હતી મેનેજમેન્ટની સારી હતી ને રિઝલ્ટ બાદ સ્ટોકમાં લગભગ 25% અપમૂવ ઓલરેડી આવી ગયો છે. તો ફાર્મા સ્ટોક્સમાં લાર્જ કેપ, મિડ કેપ કોઈ સ્ટોક્સ રેડાર પર રાખવા જેવા છે? તો જેવી રીતે કિરણને કીધું મોટાભાઈ, આઈ થિંક સન ફાર્મા અમારી ગ્લોબલ ફોકસ લિસ્ટમાં છે. ક્લિયર ડિસ્ક્લેમર. રિઝલ્ટ સરસ હતા અને જે મોલિક્યુલ ડેવલપમેન્ટ છે, 6-7 મોલિક્યુલ્સ ફેઝ 1 થી ફેઝ 3 માં છે. And as they get commercialized, જે મોનેટાઇઝેશન થશે in the next few quarters, એ ટોપ લાઇન ગ્રોથને જબરદસ્ત એક તડકો આપશે. બીજું તમે એ જોઈ લો કે આઈ થિંક જે એફડી એફેક્ટેડ પ્લાન્ટ છે સન ફાર્મા માટે, if that resolution comes through in the next few quarters, I think જે નવા કોમ્પ્લેક્સ લોન્ચેસ આવશે આ ફેસિલિટીઝ થી, that will improve efficiencies even more. અને જેટલા R&D એક્સપેન્ડિચર ઉપર ખર્ચો છે મારી સામે જસ્ટિફાઈડ છે, કારણ કે જે સ્પેશિયાલિટી પાઇપલાઇન બનાવી રહી છે સન ફાર્મા, that will ensure કે price erosion નહીં આવશે આ બધા પ્રોડક્ટ્સમાં, and at the same time higher margins ના products માર્કેટ્સમાં આવશે, which will create a multiplier effect on the bottom line. So I think large caps થી સન ફાર્મા અમારી ફોકસ લિસ્ટમાં છે. મિડ કેપ થી ટોરન્ટ ફાર્મા એક સ્ટોક અમે ગમી રહ્યું છે. વિધિન ધ મિડ કેપ સ્પેસ આઈ થિંક જે બ્રાન્ડેડ જેનેરિક્સ વાળી કંપની છે ટોરન્ટ ફાર્મા should continue doing well in our opinion. બે એસ્પેક્ટ્સ, એક આઈ થિંક જે બ્રાઝિલ અને જર્મનીનો બિઝનેસ છે સ્પેશિયલાઇઝ્ડ જેનેરિક વાળું, that should grow at a very good pace, and the numbers which have come in Q2 are justifying that. The US ના sales છે એ થોડા soft છે, પણ મેનેજમેન્ટને લાગે છે in the next 3 to 4 quarters they will start introducing good quality high margin products US market માટે, and once that comes through મારા હિસાબે જે consolidated numbers છે એમાં હજી એક ફાયદો જોવા મળશે, which will reflect on margins which are at 29-30%, getting a good effect on bottom line and correspondingly ROEs માટે પણ. તો મિડ કેપમાં કદાચ ટોરન્ટ ફાર્મા એક સરસ વિકલ્પ થઈ શકશે. ઓકે, ટોરન્ટ ફાર્મા અને સન ફાર્મા બંને કાઉન્ટર્સ પર ધ્યાન રાખીશું. અને ઓબ્વિયસલી ઘણા બધા દિવસોથી ન્યૂઝમાં સિપ્લા અને ટોરન્ટ ફાર્માની ટ્રાન્ઝેક્શનની બી વાતો ચાલી રહી છે કે ટોરન્ટ ફાર્મા જે છે સિપ્લામાં એક મેજોરિટી હિસ્સો ખરીદી શકે છે, અને ત્યારબાદ બંને સિપ્લા અને ટોરન્ટ ફાર્માના શેર્સ ફોકસમાં છે. ઘણા બધા સ્ટોક્સ પર ડિસ્કશન બાકી છે, અને પાવર કંપનીઝની વાત કરીએ તો એનટીપીસી, પાવર ગ્રીડ આજે નિફ્ટીના ટોપ ગેઇનિંગ લિસ્ટમાં છે. બંને જ કાઉન્ટર સારી રીતે મોમેન્ટમમાં જોવા મળી રહ્યા છે. ઓએનજીસી બી તમને લગભગ 2-2.5% તેજી પર ટ્રેડ કરતા જોવા મળી રહ્યો છે. કિરણ, તમારી પાસે આવીશ, જે ગવર્મેન્ટની આપણે પાવર કંપની જોઈ છે, એનટીપીસી, પાવર ગ્રીડ વગેરે, એસજેવીએન હોય કે એનએચપીસી હોય, બધામાં સારું ટ્રેક્શન છે. તો તમારો વ્યૂ લેવા માંગીશ એનટીપીસી અને પાવર ગ્રીડ ઉપર. આપણે વાત કરીએ તો એનટીપીસીમાં એક રેક્ટેંગલ પેટર્ન બ્રેકઆઉટ છે. આજે સવારે જ અમે લોકો પણ ડિસ્કસ કરી રહ્યા હતા. ઓવરઓલ જે રીતે એક આપણે જોયું કે પીએફસીની અંદર બ્રેકઆઉટ આપણને જોવા મળ્યું છે. સિમિલર વેમાં અત્યારે એનટીપીસીમાં બ્રેકઆઉટ આવ્યું છે. એક ફોલિંગ ચેનલનું પણ બ્રેકઆઉટ છે. સો કશે ને કશે એનટીપીસીમાં દેર આર વેરી ગુડ ચાન્સીસ કે આપણને આ જે બુલિશનેસ છે કન્ટિન્યુ દેખાઈ શકે છે, અને ઉપરમાં કશે ને કશે 250 સુધીના લેવલ આમાં આવતા દેખાઈ શકે છે. હવે પીએસયુ પાવર કંપનીની સાથે સાથે અમને જે એક બીજી કંપની પ્રાઇવેટ પાવર સેક્ટરમાં છે, અદાની પાવર પણ બહુ સારો લાગી રહ્યો છે. અદાની પાવરનો તમે ચાર્ટ જોશો તો કન્ટિન્યુઅસલી આપણે જોઈએ કે એક ફોલિંગ ચેનલમાંથી ટ્રેડ કરતો હતું. છેલ્લા 10 દિવસમાં એક સારી એવી રિકવરી આપણને જોવા મળી છે. 290 ની આજુબાજુ સ્ટોક ટ્રેડ કરતો હતો, આજે 400 ની આજુબાજુ ટ્રેડ કરે છે. અહીંયા તમે જોશો તો એક રાઉન્ડિંગ બોટમ પેટર્ન, અને પ્રીવિયસલી આપણે જોયું હતું કે જે 400 ની આજુબાજુ રેઝિસ્ટન્સ સ્પેસ હતો એના ઉપર કમ્ફર્ટેબલી અત્યારે સસ્ટેન થઈ રહ્યો છે. સો અદાની પાવર ઉપર ડેફિનેટલી આપણે ધ્યાન રાખી શકીએ છીએ. કરંટ માર્કેટ પ્રાઇસથી પણ લોંગ જવું હોય તો જઈ શકાય છે. ઓવરઓલ જે સ્ટોપ લોસ રાખવાનો છે 380 નો સ્ટોપ લોસ રાખવાનો છે, અને જે રીતના ચાર્ટ પેટર્ન છે આપણે 450 સુધીના લેવલ એક્સપેક્ટ કરી શકીએ છીએ અદાની પાવર ઉપર. તો અદાની પાવર અને એનટીપીસી બંને એ અદાની પાવર આ એક કાઉન્ટર ધ્યાનમાં રાખવાનો રહેશે, અને આ પર્ટિક્યુલર કાઉન્ટરમાં આપણે સારી રીતે ટ્રેક્શન જોયું છે. લગભગ 250ના લેવલ્સથી આ સ્ટોકમાં સારું મોમેન્ટમ બેસ્યું છે, અને ધીરે ધીરે કરીને સ્ટોક લગભગ 400 રૂપિયાની આસપાસ અત્યારે જોવા આપણને મળી રહ્યો છે. મયુરેશ, તમે પીએફસીની આપણે જ્યારે ચર્ચા કરી ત્યારે તમે રિન્યુએબલ સ્પેસ પર વાત કરી કે ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ્સ અને ઘણી બધી ઓર્ડર બુકિંગ તમને જોવા મળી રહી છે. તો સ્ટોક્સ જેમ કે એસજેવીએન, એનએચપીસી, સુઝલોન, આઇનોક્સ વિન્ડ, આમાં તમારે કોઈ સ્ટોક રેડાર ઉપર છે? ઇન જનરલ રિન્યુએબલ એનર્જી ઉપર તમારો કોઈ વ્યૂ?
પોઝિટિવ રહેશે. અને મારી હિસાબે આઈ થિંક બોથ સોલાર એન્ડ વિન્ડ આર ગોઈંગ ટુ ડુ એક્સેપ્શનલી વેલ. આઈ થિંક જે નવી પોલિસી આવી છે એ માટે પણ ટેરિફ ઇન્ક્રીઝીસ દેટ આર હેપનિંગ, જે ઇન્ટરસ્ટેટ ટ્રાન્સમિશન ચાર્जेस કાઢ્યા છે, અને એટ ધ સેમ ટાઈમ આઈ થિંક જે ઓછા પ્લેયર્સ રહી ગયા છે હવે, સુઝલોન, આઇનોક્સ વિન્ડ્સ ટુ નેમ અ ફ્યુ, આર ધ ઓનલી પ્લેયર્સ વિચ આર પ્રોબબ્લી સર્વાઇવિંગ. જે કેપિટલ રેઝ થઈ છે in the previous few weeks, balance sheet ને strengthen કરશે. 10 gigawatt is what we are expecting. 1 gigawatt I think NTPC જ float કરી રહી છે orders wind માટે. અને મારી હિસાબે I think જેવી રીતે આ બધા orders આવશે સિસ્ટમમાં, a lot of these players will benefit. Obviously NTPC પોતે increase કરી રહી છે capacity renewables in the next 8 to 10 years, which will have a huge impact in terms of the overall IRRs. અને જેવી રીતે capex આવશે ઘણો વર્ષોમાં, I think એક significant increase થશે in terms of both the expectations of a transition, conventional energy થી green energy માં, અને આ કન્વર્જન જે રહેશે, આ ટ્રાન્ઝિશન રહેશે, is going to be extremely smooth. તો મારી હિસાબે NTPC છે, આઇનોક્સ વિન્ડ છે, સુઝલોનની બેલેન્સ શીટ has improved post numbers quite significantly. આ બધા પ્લેયર્સ ફોકસમાં રાખી શકશો. ઇવન JSW એનર્જી ટુ અ સર્ટન એક્સટેન્ટ, યસ આઈ થિંક ટોપ લેવલ ઉપર રેઝિગ્નેશન થઈ ગયું છે, પણ ક્યાં ને ક્યાં એક સ્ટ્રેટેજિક વિઝન છે ઓફ ઇન્ક્રીઝિંગ ધ રિન્યુએબલ કેપેસિટી, જેવી રીતે આઈ થિંક કેપેક્સ થઈ રહ્યું છે, એન્ડ હેવિંગ દેટ ઇન પ્લેસ ઇન ધ નેક્સ્ટ યર એન્ડ અ હાફ, એક સિગ્નિફિકન્ટ ટ્રેક્શન ત્યાં પણ જોવા મળશે. આમાં એન્સિલરી પ્લેયર્સ પણ છે મોટાભાઈ. આઈ થિંક પ્લેયર્સ લાઈક અપાર એઝ એન એક્ઝામ્પલ હેવ ડન એક્સેપ્શનલી વેલ. હવે તમે અપારની હિસ્ટ્રી જોશો તો આઈ થિંક જે રિન્યુએબલ સ્પેસ છે એમાં જે વાયરિંગ લાગશે, જે આઈ થિંક ટ્રાન્સમિશન કેબલ્સ લાગશે, દે આર માર્કેટ લીડર્સ નોટ જસ્ટ ડોમેસ્ટિકલી, પણ એક્સપોર્ટ ઓફ ઓરિએન્ટેડ અપ્રોચ અને ઓપોર્ચ્યુનિટીઝ પણ છે. ઓબ્વિયસલી ધ સ્ટોક હેઝ મૂવ સિગ્નિફિકન્ટલી, તો થોડું કરેક્શન આવશે અને એક લોઅર લેવલ ઉપર એક સરસ બેઝ બનાવશે અમારા માર્કેટ સ્પેસ ઇન્ડિયાના હિસાબે. આઈ થિંક એક સરસ વિકલ્પ એ પણ થઈ શકશે. ઓકે, અને આ બધા સ્ટોક્સ પર નજર રાખીશું. સુઝલોનની વાત કરીએ તો એક નાના સમયગાળામાં સ્ટોક રાઇટ્સ ઇસ્યુ પછી લગભગ 4 ગણો ઉપર જતા અમને જોવા મળ્યો છે. 36-37 રૂપિયાની આસપાસ આ સ્ટોક પહોંચી ગયો છે. અને આઇનોક્સ વિન્ડની વાત કરીએ તો થોડા દિવસો પહેલાં જ આપણે એક બ્લોક ડીલ થતાં જોઈ 210 રૂપિયાની આસપાસ, અને અત્યારે સ્ટોક 240ની આસપાસ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. સુઝલોન અત્યારે 38 રૂપિયાનો ભાવ તમને જોવા મળી રહ્યો છે, ને ચાન્સીસ છે કે અહીંયા કદાચ MSCIનું ઇન્ક્લુઝન થાય, એટલે સુઝલોનનો સ્ટોક એટલા માટે ફોકસમાં સ્પેશિયલી આપણે જોયો છે. સિમેન્ટ સ્ટોક્સની વાત કરીએ તો રિઝલ્ટ બાદ રામકો સિમેન્ટ્સમાં સારું ટ્રેક્શન આપણે જોયું, પણ વેલ્યુએશન મોંઘા આપણે રહેતા જોયા છે, જેના કારણે આજે થોડી ઘણી પ્રોફિટ ટેકિંગ ઉપરના લેવલ્સથી આવી છે. સ્ટોક લગભગ 4% નીચે ટ્રેડ કરી રહ્યો છે રામકો સિમેન્ટ. મયુરેશ, ફરી એક વખત સિમેન્ટ સ્ટોક્સ ઉપર વાત કરીએ તો JK સિમેન્ટ, JK લક્ષ્મી સિમેન્ટ, રામકો, અંબુજા, આ બધા સ્ટોક્સના ક્વાર્ટરલી રિઝલ્ટ્સ એક્સપેક્ટેશન્સથી બેટર હતા. મોન્સૂન એક લીન ક્વાર્ટર છે, તે છતાંય માર્જિન્સમાં સારું એક્સપેન્શન જોયું. સેકન્ડ હાફમાં આપણે એક્સપેક્ટ કરી શકીએ માર્જિન્સ સિમેન્ટ કંપનીઝના સારા રહેશે, ને કદાચ અહીંયા એક ડીપ મળે તો ખરીદારી કરવા જેવું છે સિમેન્ટ કાઉન્ટર્સમાં? મારી હિસાબે આઈ થિંક થોડા ઇનપુટ કોસ્ટમાં જે એક વધારે જોવા મળ્યું છે મોટાભાઈ. આઈ થિંક Q3 માર્જિન્સ માઇટ રિમેન સ્ટેબલ, કારણ કે થોડું પાસ થ્રુ ઇફેક્ટ કદાચ આવી શકશે if prices remain the way they are for the better period of this quarter as well અને fourth quarterમાં પણ. પણ યુ આર એબ્સોલ્યુટલી રાઈટ. આઈ થિંક જે મોન્સૂન પીરિયડ છે એના પછી આઈ થિંક જે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી પાછું આઈ થિંક એક ફૂલ ફ્લેજમાં ચાલુ થશે, and a lot of government projects will get completed. I think almost completion સ્ટેજમાં જે છે એમાં કમ્પ્લીશન થશે, અને maximum use of cement happens in infra projects and housing projects. તો housing, we are looking at the real estate cycle, જે એક મિડ સાયકલમાં છે, એક 5-6 વર્ષની જે સાયકલ આપણે કહેવાય. We are just in the second or third year of that cycle, which means there is tremendous growth real estate સેક્ટરમાં અને affordable housing within this sector as well. અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ તમે જોયું છે, ડેમ્સ, પોર્ટ્સ, રોડ્સ, મેટ્રોઝમાં જે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે અક્રોસ ધ કન્ટ્રી, એમાં ડિમાન્ડ વધશે. આટલા માટે યુટિલાઇઝેશન લેવલ્સ આર ડેફિનેટલી ગોઈંગ ટુ ગો અબાઉટ 75%, which will mean કે જે રિયલાઇઝેશન ઇમ્પેક્ટ છે that should remain steady. Input cost steady રહેશે આ લેવલ ઉપર, even if a little bit of pass through happen, margins EBITDA લેવલ પર, ઓપરેટિંગ લેવલ ઉપર steady રહેશે. અને આટલા માટે આઈ થિંક જે વોલ્યુમ અને ઓપરેટિંગ લેવરેજ છે because of higher utilization, that will get reflected on bottom line or profitability. So all these perspectives picture મને લાગે છે, I think looking at numbers, ઘણા બધા numbers સરસ હતા, પણ JK Cement probably stands out. એક મિક્સ છે ગ્રે અને વ્હાઇટ સિમેન્ટની. વ્હાઇટ સિમેન્ટ રિયલાઇઝેશન્સ આર ફાર બેટર દેન ગ્રે. જે કેપેસિટી એક્સપેન્શન થઈ રહી છે ઉજ્જૈનમાં, પ્રયાગરાજમાં, ગ્રાઇન્ડિંગ અને ક્લિંકરની, that will incrementally add to volumes, અને બેલેન્સ શીટ ઇઝ રિલેટિવલી સ્ટેબલ compared to the rest of the bank. તો મારા હિસાબે આઈ થિંક એક પિક એન્ડ ચૂઝ કરવું છે તો અમારી વોચ લિસ્ટ ઉપર JK સિમેન્ટ રહેશે વિથ ધ મિડ કેપ.
ઓકે, જેકે સિમેન્ટ આ એક કાઉન્ટર રેડાર પર રાખીશું. ક્વિકલી કિરણ, કોઈ સિમેન્ટ કાઉન્ટર તમારી પસંદગીનો? તો સિમેન્ટ કાઉન્ટરની અગર આપણે જોઈએ તો જેકે સિમેન્ટ ઉપર ધ્યાન રાખી શકીએ છીએ. જે રીતે ડેલી ચાર્ટ ઉપર આપણને જેકે સિમેન્ટ દેખાય છે અને રિસેન્ટલી આપણે જોયું હતું કે એક મેજર બ્રેકઆઉટ અને લોંગ બિલ્ટઅપ આપણને જોવા મળ્યું હતું. અત્યારે પણ તમે આજે જોશો જેકે સિમેન્ટ અત્યારે 3460 ની આજુબાજુ ટ્રેડ કરે છે. જે રીતે ઓવરઓલ સેટઅપ આપણને દેખાય છે એક મેજર બ્રેકઆઉટ લેવલ ઉપર ટ્રેડ કરે છે. જે રીતે મેં કીધું એમ કે લાસ્ટ 4 દિવસ પહેલા જે એક મૂવ આવ્યો હતો પ્રાઇસમાં નીચે, તમે જોયું કે ગેપ અપ ઓપનિંગ થયું હતું 3100 ની આજુબાજુનો સ્ટોક 3300 ની આજુબાજુ ઓપન થયો હતો. એ દિવસે જે વોલ્યુમ થયું હતું એવરેજ 20 દિવસના વોલ્યુમ કરતાં વધારે થયું હતું. ત્યારથી કોન્ટિન્યુઅસલી આપણે જોઈ રહ્યા છે કે પ્રાઇસ અને વોલ્યુમ સાથે આ બ્રેકઆઉટ કેન્ડિડેટ ફોલો બાઇંગ જોવા મળી રહ્યું છે. સો જેકે સિમેન્ટ કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરવું જોઈએ. ઓવરઓલ નીચેમાં તમારે જે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો છે 3400 ની નીચેનો સ્ટોપ લોસ રાખો અને જે રીતના પ્રાઇસ પેટર્ન છે ડેફિનેટલી આપણને ઉપરમાં 3600 સુધીના લેવલ્સ જોવા મળી શકે છે. તો જેકે સિમેન્ટ અત્યારે અમને સિમેન્ટ સેક્ટરમાં સારો લાગી રહ્યો છે. જેકે સિમેન્ટ આ એક કાઉન્ટર છે જેના ઉપર પર્ટિક્યુલરલી ધ્યાન રાખીશું. અને માર્કેટની આપણે ફટાફટ ચર્ચા કરી લો. નિફ્ટી હવે લગભગ 50 પોઈન્ટની તેજી સાથે ટ્રેડ કરી રહી છે. શોની શરૂઆતમાં 25 પોઈન્ટ નિફ્ટી નીચે હતી, એટલે આજે છેલ્લા અડધા કલાકમાં પોણા કલાકમાં તમે જોયું છે કે 75 પોઈન્ટનું એક જબરજસ્ત અપમૂવ નિફ્ટીમાં જોતા આપણને મળ્યું છે. અને ખાસ કરીને જે 3 વાગ્યા પછીનો મુવમેન્ટ છે એ જોવા જેવો છે. સેન્સેક્સમાં લગભગ 175 પોઈન્ટનો જંગી ઉછાળો તમે જોયો છે. તો ધનતેરસમાં આપણે જોયું છે કે એક જોરદાર ખરીદારી ભારતીય બજારોમાં તમને જોવા મળી રહી છે. મિડ કેપ ઇન્ડસ્ટ્રીઝ બંને અડધા ટકા સાથે ફર્મ છે ઉપર, અને નિફ્ટી બેંકમાં બી લગભગ 213 પોઈન્ટનો સારો ઉછાળો તમને અત્યારે જોવા મળી રહ્યો છે. બજારનું એડવાન્સ ડિક્લાઇન રેશિયો બી સુધરી ગયું છે, લગભગ 11:8, એટલે 11 સ્ટોક્સ વધવામાં છે અને લગભગ 8-9 સ્ટોક્સ ઘટવામાં છે. એટલે જનરલી આપણે જોયું છે માર્કેટમાં સારું મોમેન્ટમ છે. સેક્ટર્સ જ્યાં જબરજસ્ત તેજી થઈ રહી છે, મેટલ્સ, એનર્જી અને ફાઇનાન્શિયલ સર્વિસીસ. તો આ 3 સેક્ટર છે જ્યાં સૌથી મેક્સિમમ ખરીદારી તમને જોવા મળી છે. અને મેટલ સેક્ટરમાં સ્પેસિફિકલી વાત કરીએ તો વેદાંતાનો સ્ટોક અત્યારે એફએનઓનો ટોપ ગેનર છે લગભગ એમસીએક્સ સાથે. આ સ્ટોક બી લગભગ 5% ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે. એમસીએક્સ કાઉન્ટરમાં બી લગભગ 5%ની તેજી જોવા મળી રહી છે. તો એફએનઓમાં એમસીએક્સ, વેદાંતા, પીએફસી અને એનએમડીસી જેવા શેરોમાં સારી તેજી અત્યારે જોવા મળી રહી છે. લૂઝિંગ સાઇડ ઉપર ઝી લગભગ 5% નીચે છે. આઈઓસી, મેકડોવલ, પિરામલ એન્ટરપ્રાઇઝીસ અને રામકો સિમેન્ટ આ બધા કાઉન્ટર્સમાં બી ડાઉનટિક તમને સારું જોવા મળી રહ્યો છે. ઇન જનરલ આપણે અગર નિફ્ટી 500ની વાત કરીએ તો નેટવર્ક 18નો સ્ટોક લગભગ 7% ઉપર છે. વિજયા ડાયગ્નોસ્ટિક્સ, એન્જિનિયર્સ ઇન્ડિયા, ફોર્ટિસ, મેદાંતા, એટલે કે આજે હોસ્પિટલ સ્ટોક્સમાં સારું મોમેન્ટમ છે. એટલે બંને ફોર્ટિસ અને મેદાંતાના કાઉન્ટર્સ તમને સારા મોમેન્ટમમાં જોવા મળી રહ્યા છે. તો આ બધા સ્ટોક્સ પર ખાસ કરીને નજર રાખીશું. અને જેમ કે આપણે મિડ કેપ 100 અને સ્મોલ કેપ 100ની વાત કરીએ તો આ સપ્તાહમાં સારા ગેઇન્સ તમને જોવા મળી રહ્યા છે. ક્વિકલી હવે નજર કરીશું માર્કેટના હીટ મેપ ઉપર. અને ઇન જનરલ આપણે જોયું છે કે માર્કેટમાં જે છેલ્લા અડધા કલાકમાં બાઇંગ આવી છે ત્યાં ખાસી એવી પોઝિશન્સ તમને મેટલ્સ અને બેન્કિંગ સેક્ટરમાં જોવા મળી રહી છે. અને તમારી સ્ક્રીન્સ ઉપર હવે આપણે વાત કરીએ તો નિફ્ટીનું લેવલ અને ઇન જનરલ જે મોમેન્ટમવાળા ટ્રેડ છે એના ઉપર નજર કરી લઈએ. નિફ્ટી એફએમસીજી, નિફ્ટી ફાર્મામાં આપણે સારું મોમેન્ટમ અત્યારે જોઈ રહ્યા છે. તમારી સ્ક્રીનની સામે નિફ્ટી 50 પોઈન્ટ ઉપર, એડવાન્સ ડિક્લાઇન રેશિયો તમને દેખાઈ રહ્યો છે લગભગ 1:1. અને ગેનર લૂઝરની વાત કરીએ તો માર્કેટનું જે નિફ્ટી 50નું હીટ મેપ છે એ તમારી સ્ક્રીન્સ પર આવશે અને તમને દેખાશે કે કઈ રીતે છેલ્લી અડધી કલાકમાં માર્કેટની બ્રેથ તમને સુધરતા જોવા મળી રહી છે. ખાસ કરીને મેટલ સ્ટોક્સમાં અત્યારે બાઇંગ તમને જોવા મળી રહી છે. અને નિફ્ટીનું હીટ મેપ તમારી સ્ક્રીન્સ ઉપર આવશે તો તમને દેખાશે કે અલ્ટ્રાટેક સિમેન્ટ, ઓએનજીસી, એનટીપીસી, પાવર ગ્રીડ આ બધા સ્ટોક્સમાં ખરીદારી તમને જોવા મળી રહી છે. અને ફ્લિપ સાઇડ ઉપર જ્યાં થોડી ઘણી વીકનેસ છે ત્યાં તમને એમએનએમ, હીરો મોટોકોપ જેવા ઓટો સ્ટોક્સ દેખાશે. ત્યાં ઇન જનરલ થોડું ઘણું પ્રેશર આજની તારીખમાં તમને જોવા મળી રહ્યું છે. માર્કેટની ક્લોઝિંગ બેલ થઈ ચૂકી છે અને ડાયરેક્ટર સાહેબને કહીશ કે હીટ મેપ નિફ્ટીનું જે છે એ આખું લઈ આવે તો નિફ્ટીના જે ગેનર લૂઝર છે એના ઉપર એક વખત નજર કરી લઈએ. ઓકે, તો અલ્ટ્રાટેક સિમેન્ટ, બજાજ ફાઇનાન્સ, એલએનટી, રિલાયન્સ જેવા કાઉન્ટર્સમાં સારી એવી ખરીદારી હતી. લૂઝિંગ સાઇડ પર ઓટો સ્ટોક્સમાં આજે પ્રેશર હતો. મારુતિ, એમએનએમ, બજાજ ઓટો જેવા કાઉન્ટર્સમાં પ્રેશર હતું. આઈટી સ્ટોક્સમાં ઇન્ફોસિસ, વિપ્રો જેવા કાઉન્ટર્સમાં, ટીસીએસમાં 5-2% ડાઉનટિક હતો. તો તમારી સ્ક્રીન્સ પર તમને દેખાશે કે જે બજારની બ્રેથ ચેન્જ થઈ છે એ લાર્જલી રિલાયન્સ, આઈટીસી જેવા અને આઈસીઆઈસીઆઈ બેંક જેવા હેવી વેટ્સના કારણે તમને છેલ્લી અડધી કલાકમાં બાઇંગ જોવા મળી છે. તો સારી રીતે અત્યારે તમને માર્કેટનો એડવાન્સ ડિક્લાઇન રેશિયો જોવા મળી રહ્યો છે નિફ્ટી 50માં.
અને ધનતેરસના દિવસે છેલ્લી અડધી કલાકમાં સારી એવી બાઇંગ. આપણે કિરણ સાથે જોડાયેલા છે. કિરણ, આજે જે માર્કેટનું ક્લોઝ આવ્યું છે અને બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી પરફેક્ટલી વર્કઆઉટ કરી રહી છે, તો અહીંયાથી તમને લાગે છે ફરી એક વખત 19,500 19,600ના લેવલ્સ આપણે મુહૂર્ત ટ્રેડિંગના દિવસે યા કદાચ મંડે ટ્યુઝડેના જોઈ શકશું? ડેફિનેટલી મુહૂર્ત ટ્રેડિંગના દિવસે તો નથી આઈડિયા કે આપણે જોઈ શકીએ કે નહીં, કારણ કે બહુ શોર્ટ અને ફેસ્ટિવ સિઝન જનરલી છે, તો ત્યાં વોલેટિલિટી એટલી નહીં રહેશે. પરંતુ ઓવરઓલ અગર આપણે મંડેની વાત કરીએ યા તો એના પછીના ફોલોઅપની વાત કરીએ ને જોવા મળી છે નીચેના લેવલથી, તો ચોક્કસ જ 19,500 19,600ના લેવલ સુધી જઈ શકીએ છીએ. અને 19,500 19,600 જ હવે એક સપ્લાય ઝોન બચ્યું છે કે જ્યાં 50 ડેઝ અને 100 ડેઝ મૂવિંગ એવરેજનો રેઝિસ્ટન્સ પણ આપણને જોવા મળી રહ્યો છે નિફ્ટીની અંદર. તો ડેફિનેટલી આજની રિકવરી એક સ્ટ્રોંગ સાઇન છે. બેંક નિફ્ટી તો ઓલરેડી સ્ટ્રોંગ હતી, પરંતુ નિફ્ટીની પણ આજની રિકવરી માર્કેટમાં વધારે કોન્ફિડન્સ આપી રહ્યું છે. સો નેક્સ્ટ વીક માટે આપણે જે લેવલ્સ જોવાના રહેશે, નીચેમાં 19,300 અને ઉપરમાં 19,600, આ 300 પોઈન્ટની રેન્જમાં ટ્રેડિંગ થશે નેક્સ્ટ વીકમાં, એવું અમને લાગી રહ્યું છે. ઓકે, તો આ વ્યૂ આવી રહ્યું છે નિફ્ટી અને માર્કેટ ઉપર. જતા જતા જાની સાહેબ, કોઈ તમારા પર્ટિક્યુલર ડિસ્ક્લોઝર? સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે, મેઇનલી એક્ટર્સ છે, અમે અમારા ક્લાયન્ટ અને ઇવન અમારા પર્સનલ પોર્ટફોલિયોમાં પણ છે. રેસ્ટ જે પણ સ્ટોક્સ અમે ડિસ્કસ કર્યા છે એ અમારા એસોસિએટેડ ક્લાયન્ટ પાસે હોઈ શકે છે. તો વ્યુઅર્સ અને સલાહકારના નાણાકીય સલાહકારની સલાહ લઈને માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ યા તો ટ્રેડિંગ કરવું જોઈએ. થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ અસ. અને લાસ્ટમાં અગેન તમને બધાને દિવાળી ફેસ્ટિવલની ગ્રીટિંગ્સ. થેન્ક યુ. તમને પણ કિરણ દિવાળીની શુભેચ્છાઓ. મયુરેશ, જતા પહેલા તમારા કોઈ ડિસ્ક્લોઝર્સ અમારા વ્યુઅર્સ માટે? તો મોટાભાઈ જે પણ સ્ટોકની ચર્ચા કરી, મારી પોતાની કઈ હોલ્ડિંગ નથી, બટ આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા છે. લોટ ઓફ ધી સ્ટોક્સ આર કવર્ડ ઇન અર દિવાળી રિપોર્ટ એઝ વેલ. અને આટલા માટે તમે એક પિંચ ઓફ સોલ્ટથી લો. ક્લાયન્ટ્સ પાસે કદાચ પોઝિશન હોઈ શકશે આ સ્ટોક્સમાં, બટ પ્લીઝ કન્સલ્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર ફોર ઇન્વેસ્ટિંગ. થેન્ક યુ ફોર ઇન્વાઇટિંગ ઓન માય શો મોટાભાઈ. અને તમે કિરણને, બધા દર્શકોને ધનતેરસની અને દિવાળીની ખૂબ ખૂબ તમને બી સેમ જ બેસ્ટ વિશેસ મયુરેશ. દિવાળીને કિરણ અને મયુરેશ, ખૂબ ખૂબ આભાર તમારો CNBC બજાર પર આજે જોડાવા બદલ. અને તમામે અમારા જે દર્શક મિત્રો છે તેમને દિવાળી અને વીકેન્ડની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સાથે જ લઈએ એક નાનકડું વિરામ, અને વિરામ બાદ અમારા સહયોગી શોને આગળ વધારશે.